હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે કેવડિયા. મિત્રો જુઓ આ કેવડિયાનું લોકેશન, કેટલું મસ્ત લોકેશન છે મિત્રો. અને મિત્રો આ જુઓ દાદરામાં પણ કંઈક નવીન ડિઝાઇન બનાવેલી છે મિત્રો. જુઓ તમે આ દાદરામાં આપણે એક બનાવેલું છે ઝાડ મિત્રો, અને આ દાદરા ઉપર ચડીને તમે જુઓ એટલે મસ્ત સરસ મજાનું આખું કેવડિયાનું ગાર્ડન બતાવશે મિત્રો. જોવો તમે કેટલું સુરત નજારો છે અહીંયા છે ને જોઈને. અને મિત્રો આ જો આવી ગઈ નર્મદા નદી મિત્રો. જોકે આ ટેટુ છે એની બાજુમાંથી જ નીકળે છે નર્મદા નદી મિત્રો. જોવો કેટલી મસ્ત નર્મદા નદી છે. આવી જાય તો ખાનતા આવી જાય, ના આવતા આવે. હા કોરામાં તો ના આવે.